હાથમાં લોહીથી ખરડાયેલી તલવાર અને ખોપડી લઈ આવી છું. તારા અહંકાર અને દુશ્મનોનો નાશ કરવા હું ખોડલ બેઠી છું. કાળા વસ્ત્રોમાં મારો આ કાળરૂપ અવતાર જોઈને ડરીશ નહીં. આ સ્વરૂપ તારા જીવનના અંધકારને મિટાવવા માટે છે. હું ન્યાય કરનારી માં ખોડિયાર છું. પાપીઓ માટે કાળ અને મારા સાચા ભક્તો માટે કલ્યાણકારી છું. જય ખોડલમાં. દુનિયા તને એકલો સમજે છે, પણ એમને ક્યાં ખબર છે કે તારી રક્ષામાં રાત દિન આ ખોડિયાર જાગે છે. જે તારું ખરાબ વિચારશે એના માટે હું કાળ બનીને ઊભી રહીશ. તારો વાળ પણ વાંકો નહીં થવા દઉં. ગભરાતો નહીં. તારા શ્વાસમાં મારું નામ છે ને તારી ભક્તિમાં મારો વાસ છે. બસ ખોડલ પર વિશ્વાસ રાખ. તું મને મઠમાં ગોતે છે, પણ જરા તારા હૈયામાં તપાસ કર. ત્યાં હું ખોડલ અખંડ દીવો થઈને જલું છું. નસીબના પાના ભલે કોરા હોય, પણ જો મારો અંગૂઠો એના પર દબાય ને તો તારા ભાગ્યના લેખ હું ખોડિયાર બદલી નાખું. જ્યારે દુનિયા તારા માટે દરવાજા બંધ કરે ત્યારે યાદ રાખજે કે મારા ધામનો નેજો તારા માટે હંમેશા ફરકતો હોય છે. દુનિયા સામે ભલે તું એકલો હોય, પણ યાદ રાખજે તારી પાછળ ખોડલ ઊભી છે. વિશ્વાસ રાખજે, તારો વિજય નિશ્ચિત છે. તું ચિંતા છોડ અને મારું નામ લે. તારા અટકેલા કામ પૂરા કરવા હું બેઠી છું. મારા પર વિશ્વાસ રાખ. જેને કોઈનો સાથ નથી મળતો એને મારો હાથ મળે છે. ભરોસો રાખજે. ગભરાતો નહીં દીકરા. તારો હાથ મેં પકડ્યો છે. હવે દુનિયા તારું કાંઈ નહીં બગાડી શકે. હું હંમેશા તારી સાથે છું. તારો વિશ્વાસ ડગવા ન દેતો. તારા નસીબના બંધ દરવાજા ખોલવા હું બેઠી છું. મારા આશીર્વાદ હંમેશા તારી સાથે છે. તું મને યાદ કરે ને હું ન આવું? બસ સાચા હૈયે સાથ દેજે. તારી પડખે હું ઊભી હોઈશ.